ભાઈબંધી વિશે શું કહેશો? પેલી કહેવત છે ને કે 3 તિગાડા કામ બિગાડા, પણ અહીંયા ઊંધી થઈ ગઈ છે કહેવત. અહીંયા 3 તિગાડાએ કામ બનાવી દીધું છે અને જગત આખું ગાંડું કર્યું છે એવું લોકો કહે છે. કર્યું છે. તો અમારી ભાઈબંધી તો માતાજીએ લખેલું હશે કે અમે લોકો ભેગા થાય અને પછી જીવન સુધી 7 જન્મ સુધી અમે જોડે રહીએ એવા કંઈક લેખ લખ્યા છે, ત્યારે અમે ત્રણે અહીંયા ભેગા થયા છીએ. અને એ મિત્રતા અમારી થઈ હતી આજથી 10 વર્ષ કે 12 વર્ષ પહેલા અમે લોકો ઓડિશનમાં મળેલા. ઇન્ડિયાઝ ગોટ ટેલેન્ટ જે આવે છે એનું ઓડિશન આપવા અમે લોકો ગયા હતા અને હું અને ક્રૂઝ અને હાર્ડી અમે ત્રણે ત્યાં મળ્યા. ત્યાં અમારી મિત્રતા થઈ અને પહેલું જે સોંગ હતું એ જ હતું જેનું નામ હતું જય જય શિવ શંભુ, જે મેં લખેલું. અને એ મેં સંભળાયું ક્રૂઝને સંભળાયું. ક્રૂઝે મને એવું કીધું કે મારા ઘરે હોમ સ્ટુડિયો છે. પહેલા અમે નાના રૂમમાં પીવીસી પાઇપ જે આવે એનાથી અમે લોકોએ સ્ટુડિયો બનાવેલો હતો, ધાબળા નાખેલા હતા. તો અઘોરી મ્યુઝિક બી એટલા માટે અમે લોકોએ નામ ફોર્મ કર્યું કેમ કે અમે લોકો જ્યારે રેકોર્ડિંગ બૂથમાં જઈએ અને એ રેકોર્ડિંગ બૂથમાંથી જ્યારે અમે બહાર આવીએ ત્યારે પરસેવ એટલા રેબજેબ હોઈએ જાણે કોઈ ધૂણાની સામેથી કોઈ બાવો ઊભો થઈને આવ્યો હોય, તપ કરીને ઊભો થઈને આવ્યો હોય, 10-10 12 કલાક એવું તપ કર્યું હોય અને પરસેવે રેબજેબ હોય. પરસેવે રેબજેબ અમે બહાર નીકળીએ અને આ બધી જ ઘટનાઓ જે અમારી સાથે થતી એનાથી અમે લોકોએ નામ ડિસાઈડ કર્યું કે અઘોરી મ્યુઝિક આપણે રાખીએ, શંભુને આગળ લઈને વધીએ. તો જે ભાઈબંધી જ્યાંથી શરૂ થઈ એ ગીતની 2 કડીઓ જો સાંભળવા મળે તો અમને 100%. જય જય શિવ શંભુ, જય જય શિવ શંકર, જય જય શિવ શંભુ, जय जय शिव शंकर. आप ही हो दाता सबके, आप ही जलंधर, आप ही विदाता हो, आप ही शिव शंकर. जागो जागो भोले बाबा, जगाए आपका भक्त, जितना आपका क्रोध उतनी मेरी भक्ति सख्त. आप ही हो दाता सबके, आप ही जलंधर, आप ही विदाता हो, आप ही शिव शंकर. जय जय शिव शंभु देवाधिदेव, कैलाश पे विराजे मेरे महादेव. पूरे जग के हैं नाथ, उनका नाम भोलेनाथ है. डम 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 डमरू उनके हाथ में, भूत प्रेत साथ में, पास उनके कंकाल. सुख करता दुख हरता आप हो महाकाल. शुद्ध श्वेत गंगा जटा में विराजमान, अस्थियों की राख लगी स्थान उनका शमशान. चेहरे पे क्रोध, तीसरी आंख में है आग, गर्दन पे धारण कर लिया शेष नाग. डमरू की आवाज से गले में सर्प डोले, हो जाए विनाश जो प्रभु तीसरी आंख खोले.